મિત્રો આજે સ્વાગત છે તમારું ફરી એક વખત ઇઝી લાઈફ ફોર ઓલ યુટ્યુબ ચેનલ પર। આજની સરકારી નોકરીમાં આપણે ગુજરાત ઇકોલોજી કમિશન ગાંધીનગર દ્વારા 2 જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલ છે, જેમાં નંબર 1 ઉપર છે પ્રોગ્રામ ઓફિસર, નંબર 2 ઉપર છે ઇન્ફોર્મેશન ઓફિસર। મિત્રો આની અંદર ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ, એજ લિમિટ અને સેલેરી તેના વિશે ડિટેલમાં માહિતી મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો। નંબર 1 પર છે પ્રોગ્રામ ઓફિસર એમએસસી, એની અંદર અલગ અલગ ફિલ્ડ જેમ કે એન્વાયરમેન્ટ સાયન્સ, લાઈફ સાયન્સ, બાયો સાયન્સ, ઝૂલોજી, એમઈ, એમટેક, એન્વાયરમેન્ટ પ્લાનિંગ અને કોમ્પ્યુટર આવડતું હોવું જોઈએ અને 3 વર્ષનો અનુભવ માંગેલ છે। ગુજરાતી અને અંગ્રેજી આવડતું હોવું જોઈએ। નંબર 2 પર છે ઇન્ફોર્મેશન ઓફિસર, તેમાં માસ્ટર ઇન સાયન્સ, બીઈ અથવા ઇક્વાલેન્ટ, કોમ્પ્યુટર આવડતું હોવું જોઈએ, પીજી ડિપ્લોમા ઇન RS/GIS 2 વર્ષનો અનુભવ માંગેલ છે અને ગુજરાતી અને અંગ્રેજી આવડતું હોવું જોઈએ। આ પ્રોગ્રામ ઓફિસરની અંદર એજ લિમિટ શું છે અને પગાર શું છે એ જાણી લઈએ। પ્રોગ્રામ ઓફિસર માટે છે એજ લિમિટ 45 વર્ષ અને સેલેરી રહેશે 46,690 રૂપિયા। ઇન્ફોર્મેશન ઓફિસર માટે વય મર્યાદા છે 35 વર્ષ અને સેલેરી છે 38,996। મિત્રો આ વેકન્સી છે પ્યોરલી કોન્ટ્રાક્ટ બેઝ પર છે, પરંતુ આપને 3 વર્ષનો જેમ કે અહીંયા આગળ માંગેલ છે પ્રોગ્રામ ઓફિસરમાં 3 વર્ષનો અને ઇન્ફોર્મેશન ઓફિસરમાં 2 વર્ષનો આ એક્સપિરિયન્સ અને ગવર્મેન્ટ ખાતાની અંદર જે તમને એક્સપિરિયન્સ હશે અને તેના માટેનું સર્ટિફિકેટ આપને જે મળશે એની કોઈ બીજી જગ્યાએ તમે એ સર્ટિફિકેટ મૂકશો તો એની ઇમ્પ્રેશન બહુ અલગ જ પડશે। તો મિત્રો આ એક સારી તક છે ગવર્મેન્ટમાં એક્સપિરિયન્સ મેળવવા માટેનું। અને આપણે જણાવી દઈએ કે અહીંયા આગળ જણાવેલ છે કે વધુ માહિતી માટે આ વેબસાઇટ પર સર્ચ કરો, પરંતુ આ વેબસાઇટ પર કોઈ પણ પ્રકારની આ ભરતી બાબતે માહિતી મળેલ નથી, માટે નીચે આપેલ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો। કોન્ટેક્ટ નંબર છે 079 23 25 76 56 અને એપ્લિકેશન કરવા માટેની છેલ્લી તારીખ છે 8/10/2021 સાંજના 6 વાગ્યા સુધી। મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો। ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારી ચેનલ ઉપર સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ગણિતની ટ્રીકો, કોમ્પ્યુટરના પૂછાયેલા પ્રશ્નો, કોમ્પ્યુટરના પ્રશ્નો, કોમ્પ્યુટર પ્રેક્ટિકલ એક્ઝામ CPT કેવી રીતે આપવી તેના માટેના પ્રેક્ટિકલ વિડીયો મૂકેલા છે અને દરરોજનું કરંટ અફેર અને આવી જ આવનારી ભરતીની માહિતી અમારી ચેનલ ઉપર મૂકવામાં આવે જ છે। તો મિત્રો અમારી ચેનલને આપ વિઝિટ કરી શકો છો। થેન્ક યુ ફોર વોચિંગ ઇઝી લાઈફ ફોર ઓલ।